ધોરણ 7 પ્રશ્નપત્ર પહેલું પેજ નંબર 93 અભ્યાસક્રમ એનો પહેલો પાઠ એક જ છે 2 કલાકનો સમય છે કુલ 40 માર્કનું પેપર છે તો પાછળ તમને સ્વાધ્યાય જે પ્રથમ સત્ર માટે પ્રશ્નપત્ર આપેલું છે તે પ્રશ્નપત્રના અત્યારે આપણે જવાબ જોશું પેજ નંબર 93 ઉપર સૌથી પહેલા પ્રશ્ન પહેલો છે કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો ટોટલ 20 માર્કની ખાલી જગ્યા છે એટલે 20 ખાલી જગ્યા છે એક ખાલી જગ્યાનો 1 માર્ક છે પહેલી ખાલી જગ્યા જોઈએ ખાલી જગ્યા એક બિલ્ડિંગમાં કોમ્પ્યુટરને જોડે છે તેનો જવાબ આવશે લેન કે વેન તો તેનો સાચો જવાબ છે લેન લેન એ એક બિલ્ડિંગમાં રહેલા કોમ્પ્યુટરને જોડે છે લેનની નીચે લાઈન કરો ત્યારબાદ બીજી ખાલી જગ્યા જોઈએ ખાલી જગ્યા એ એક વેબ બ્રાઉઝર છે વિકલ્પ જોઈએ ગૂગલ અથવા તો માઇક્રોસોફ્ટ ઇન્ટરનેટ એક્સપ્લોરર તો તેનો જવાબ આવશે માઇક્રોસોફ્ટ ઇન્ટરનેટ એક્સપ્લોરર તે એક વેબ બ્રાઉઝર છે ગૂગલ છે શું છે તો કે ગૂગલ છે એક પ્રકારનું સર્ચ એન્જિન છે ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા જોઈએ માઇક્રોસોફ્ટ ઇન્ટરનેટ એક્સપ્લોરર નીચે લાઈન કરો જો મારી લાઈન છે એ થોડીક અધૂરી છે તમારે પૂરી કરી લેવાની ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા જોઈએ ઇન્ટરનેટ પર ખાલી જગ્યાએ વેબસાઇટનું સરનામું છે તો વેબસાઇટનું સરનામામાં જવાબ આવશે યુઆરએલ ની નીચે લાઈન કરો ત્યારબાદ ચોથી ખાલી જગ્યા જોઈએ ખાલી જગ્યા એ 3W એટલે કે www ની સાઇટ છે જે તમને અન્ય વેબસાઇટ શોધવામાં મદદ કરે છે તો સાચો જવાબ આવે છે સર્ચ એન્જિન નીચે લાઈન કરો ત્યારબાદ પાંચમી ખાલી જગ્યા એ ખૂબ જાણીતું સર્ચ એન્જિન છે એનો સાચો જવાબ આવશે ગૂગલ એ ખૂબ જાણીતું સર્ચ એન્જિન તો ગૂગલ ની નીચે લાઈન કરો ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા જોઈએ તમે પ્રાપ્ત કરેલા બધા જ ઈમેલ ખાલી જગ્યા ફોલ્ડરમાં સંગ્રહ થાય છે તો જવાબ આવશે ઇનબોક્સ ની નીચે લાઈન કરો dev@yahoo.in એ ઈમેલ સરનામામાં યુઝરનેમ ખાલી જગ્યા છે તેનો જવાબ આવશે દેવની નીચે લાઈન કરો આઠમું ડિફોલ્ટ હોમ પેજ પર પાછા જવા માટે ખાલી જગ્યા બટનનો ઉપયોગ થાય તો હોમ બટનનો ઉપયોગ થાય તો હોમ ની નીચે લાઈન કરો ત્યારબાદ નવમી ખાલી જગ્યા એ વેબસાઇટનું પ્રથમ પેજ છે તો વેબસાઇટનું જે પ્રથમ પેજ હોય તેને હોમ પેજ કહેવાય તો હોમ પેજની ઉપર નીચે લાઈન કરો ત્યારબાદ 10મી ખાલી જગ્યા એ અન્ય વેબ પેજ પર જવા માટેનો શોર્ટકટ છે સાચો જવાબ આવશે હાઇપરલિંક લાઈન કરો ત્યારબાદ 11મી ખાલી જગ્યા જોઈએ તમારો ઈમેલ એકાઉન્ટ ખોલવા માટે તમારું યુઝરનેમ અને પાસવર્ડ એન્ટર કરો અને ખાલી જગ્યા ઉપર ક્લિક કરો તો શેના ઉપર ક્લિક કરવાનું કહે છે તો જવાબ આવશે સાઇન ઇન ઉપર ક્લિક કરો ત્યારબાદ 12મી ખાલી જગ્યા જોઈએ મોકલાવેલા બધા જ ઈમેલ ખાલી જગ્યા ફોલ્ડરમાં સંગ્રહ થાય છે તેનો સાચો જવાબ આવશે સેન્ડ લાઈન કરો 13મી ખાલી જગ્યા તમારું ઈમેલ બંધ કરવા હોમ પેજ ઉપર પાછા જવા માટે ખાલી જગ્યા ઉપર ક્લિક કરો જવાબ આવશે સાઇન આઉટ ઉપર ક્લિક કરવાનું છે ત્યારબાદ 14મી ખાલી જગ્યા ડિલીટ કરેલા બધા જ ઈમેલ ખાલી જગ્યા ફોલ્ડરમાં સંગ્રહાય છે જવાબ આવશે ટ્રેસની નીચે લાઈન કરો 15મી ખાલી જગ્યા જ્યારે તમે ઈમેલ લખો ત્યારે તમે જે વ્યક્તિને ઈમેલ મોકલવા ઈચ્છતા હો તેનું ઈમેલ આઈડી સરનામું ખાલી જગ્યા ટેક્સ્ટ બોક્સમાં ટાઈપ કરો તેનો જવાબ આવશે ટુ ટેક્સ્ટ બોક્સ નીચે લાઈન કરો
ઈમેલનો સીધો જવાબ આપવા માટે ખાલી જગ્યા ઉપર ક્લિક કરો. જવાબ આવશે રિપ્લાય. રિપ્લાય ઉપર ક્લિક કરો. 17મી ખાલી જગ્યા ટ્રેશ ફોલ્ડર ખોલ્યા સિવાય બધા જ ઈમેલ ડિલીટ કરવા માટે ખાલી જગ્યા ઉપર ક્લિક. જવાબ આવે છે એમ્પ્ટી. એમ્પ્ટી ઉપર ક્લિક કરો. એમ્પ્ટી. 18મી ખાલી જગ્યા જોઈએ. ઈમેલ લખવા અને તેને મોકલવા માટે ખાલી જગ્યા ઉપર ક્લિક કરો. એનો જવાબ આવશે કંપોઝ. કંપોઝની લાઈન કરો. ત્યારબાદ 19 તમે હાલ જોઈ રહ્યા છો તે વેબ પેજ અથવા વેબસાઇટનું નામ ખાલી જગ્યા દર્શાવે. જવાબ આવશે એક્ટિવ ટેબ. એક્ટિવ ટેબની નીચે લાઈન કરો. તો મિત્રો અહીંયા લાઈન છે એ ખોટી થઈ ગયેલી છે. એક્ટિવ ટેબની નીચે લાઈન કરો. ત્યારબાદ 20મી ખાલી જગ્યા ઇન્ટરનેટ પર વેબસાઇટનો સંગ્રહ છે. એનો જવાબ આવશે 3 અહીં પ્રશ્ન પહેલો છે તે પૂરો થાય છે. પ્રશ્ન બીજો જોઈએ. નીચેના બટનના નામ અને કાર્ય લખો. એમાં પહેલું છે એ જે સિમ્બોલ છે સિમ્બોલનું નામ છે બેક બટન. એનું કાર્ય જોઈએ. હાલના વેબ પેજ પરથી અગાઉના વેબ પેજ પર પાછા જવા માટે બેક બટન. ત્યારબાદ બીજું જે સિમ્બોલ છે બટન છે તે બટનનું નામ છે ફોરવર્ડ બટન. તેનું કાર્ય જોઈએ. આગામી પેજ બેક બટનનો ઉપયોગ કર્યો એ અગાઉ તમે મુલાકાત લીધેલા પેજ પર પાછા જવા માટે ફોરવર્ડ બટન વપરાય છે. ત્યારબાદ ત્રીજું રિફ્રેશ બટન. વેબ પેજ રિફ્રેશ કરવા માટે વેબ પેજની તાજી માહિતી ડાઉનલોડ કરવા માટે રિફ્રેશ બટનનો ઉપયોગ થાય છે. ત્યારબાદ ચોથું જે બટન છે સ્ટોપ બટન છે. તેનું કાર્ય જોઈએ. ડાઉનલોડ પ્રક્રિયા બંધ કરવા માટે સ્ટોપ બટન વપરાય છે. ત્યારબાદનું બટન જોઈએ ગો બટન. વેબસાઇટ અથવા વેબ પેજ પર જવા માટે ગો બટન વપરાય છે. ત્યારબાદ છઠ્ઠું બટન જોઈએ. તેનું નામ છે હોમ બટન. ડિફોલ્ટ હોમ પેજ પર જવા માટે હોમ બટનનો ઉપયોગ થાય છે. ત્યારબાદ સાતમું બટનનું નામ છે ડિલીટ બટન. તેનું કાર્ય જોઈએ. ફોલ્ડરમાંથી પસંદ કરેલ ઈમેલને કાઢી નાખવા માટે ડિલીટ બટન વપરાય છે. તો આ હતો પ્રશ્ન બીજો. ત્યારબાદ પ્રશ્ન ત્રીજો જોઈએ. પ્રશ્ન ત્રીજો છે અ ને બ સાથે એટલે કે એ ને બી સાથે જોડો એટલે કે જોડકું જોડવાનું છે. પહેલા આગળ બટન આપેલા છે. સામે બટનના નામ આપેલા. તો પહેલું જે બટન છે એ બટનનું નામ છે સ્ટાર્ટ બટન. બીજું બટન છે એનું નામ છે મિનિમાઇઝ બટન. ત્રીજું બટન છે એનું નામ છે રિસ્ટોર ડાઉન બટન. ચોથા બટનનું નામ મિનિમાઇઝ બટન. પાંચમા બટનનું નામ છે ક્લોઝ બટન અને છઠ્ઠા બટનનું નામ છે ઇન્ટરનેટ એક્સપ્લોરર. તો આ હતો પ્રશ્ન ત્રીજો પૂરો. તો અહીં આપણે પ્રશ્નપત્ર પહેલું છે કમ્પ્લીટ કરી. નિરાતે શાંતિથી સારા અક્ષરે તમારી સ્વાધ્યાય પોથીમાં લખવાનું છે. તો અહીં પ્રશ્નપત્ર પહેલું છે પૂરું થયું. થેન્ક યુ.